राजकोट જિલ્લાના ઉપલેટા શહેરના સમસ્ત બ્રહ્મ સમાજ ખાતે બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત શરદોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું ત્યારે આ આયોજનની અંદર બ્રહ્મ સમાજના યુવક યુવતીઓ વડીલો આગેવાનો અને અગ્રણીઓ સહિતના સૌ કોઈ લોકો જોડાયા હતા અને આ શરદોત્સવમાં નવરાત્રી બાદ આવેલા પાવન પર્વ એટલે કે શરદોત્સવની ધામે ધૂમે ઉજવણી કરી હતી. હર હર મહાદેવ. આજે અમે ભૂદેવ સમાજ દ્વારા નવરાત્રી મહોત્સવનું જે આયોજન કરેલું હતું 4 દિવસનું તથા શરદ પૂનમનું 1 દિવસનું આયોજન કરેલું હતું એ ખૂબ જ સફળ રહ્યું છે. પરશુરામ દાદાની આ વર્ષની જન્મોત્સવની જે યાત્રા તથા કૃષ્ણ જન્માષ્ટમી અને આજનો આ જે નવરાત્રી મહોત્સવ છે એ અમારા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ જિજ્ઞેશભાઈ વ્યાસ તથા અમારા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળના પ્રમુખ જિજ્ઞાબેન વ્યાસે આ બધો ખર્ચો કરેલ છે તથા એમનો આ નવરાત્રી મહોત્સવ જે ખૂબ સફળ રહ્યો છે એમનો શ્રેય જિજ્ઞેશભાઈ તથા જિજ્ઞાબેન ને આપવાનો રહેશે. તથા આ સિવાય પણ અમારા બંને ભૂદેવ દંપતિ દરિદ્ર નારાયણ સમિતિમાં પણ ખૂબ જ સેવા આપે છે. આ ઉપરાંત એમનું સતત સેવાનું કાર્ય બીજા સમાજમાં પણ સતત અવિરત સેવા આપતા રહે છે જે માટે અમે ગર્વની લાગણી અનુભવીએ છીએ કે અમને બ્રહ્મ સમાજ ને આવા ભૂદેવ દંપતિ મળ્યા છે કે જે સેવાના આટલા કાર્ય કરે છે. જય પરશુરામ, હર હર મહાદેવ. આજે અમે ઉપલેટાના આંગણે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા નવરાત્ર ઉત્સવ અને શરદ પૂનમ ઉત્સવ 5 દિવસનો આ ઉત્સવ ખૂબ આનંદ પૂર્વક ઉજવેલો. સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ વ્યાસ, ઉપપ્રમુખ અને અમારી કારોબારી બધા હળી મળી સમાજને સાથે રાખી અને અમારા પર્વની ઉજવણી કરીએ છીએ. વર્ષ દરમિયાન પરશુરામ યાત્રા, જન્માષ્ટમીની યાત્રા તેમજ દરેક પ્રસંગો યજ્ઞોપવિત જે બદલાવાનો વિધિ હોય એમાં દરેક જગ્યાએ સમસ્ત બ્રહ્મ સમાજને કારોબારી અને પ્રમુખ હારે મળી અને આ ઉત્સવની ઉજવણી કરીએ છીએ. આ ઉત્સવની અંદર જે કાંઈ ખર્ચ થયેલો, 5 દિવસ સુધી બધા જ લોકોને ભોજન આપેલું, ઉપલેટાની આજુબાજુની ગરબી મંડળની દીકરીઓને 1000 થી ઉપર જેની સંખ્યા પણ અમને ખબર નથી એટલી દીકરીઓને પ્રસાદ લેવડાવી, સૌભાગ્યની વસ્તુ અર્પણ કરી અને માં જગદંબાનું પૂજન જિજ્ઞેશભાઈ અને એમના ધર્મપત્ની જિજ્ઞાબેનના હાથે થયેલું. અમને સમસ્ત બ્રહ્મ સમાજને આ વાતનો આનંદ છે કે કારોબારી અને પ્રમુખ બધા તાલ સાથે તાલ મેળવી અને સમાજના ઉત્કર્ષ માટે, સમાજના કલ્યાણ માટે બધાને હારે રાખી અને ઉજવીએ છીએ. મહાદેવ, જય માતાજી. ઉપલેટા શહેરના બ્રહ્મ સમાજ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બાદ શરદોત્સવનું પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ આયોજનની અંદર બ્રહ્મ સમાજના યુવક યુવતીઓ રાસની રમઝટ બોલાવતા નજરે પડ્યા હતા. ત્યારે આ તકે બ્રહ્મ સમાજના પ્રમુખનું અને તેમના પત્નીનું વિશેષ રૂપે પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ઉપસ્થિત મહેમાનોને પણ હાર પહેરાવી શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. ત્યારે બ્રહ્મ સમાજ ખાતે યોજાયેલા આ કાર્યક્રમની અંદર બ્રહ્મ સમાજના યુવકો યુવતીઓ આગેવાનો સહિતના સૌ કોઈ લોકો જોડાયા હતા અને આ કાર્યક્રમ બાદ ભોજન પ્રસાદનું વિશેષ રૂપે પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટાથી આશીષ લાલકિયાનો અહેવાલ, ઈટીવી ભારત, રાજકોટ.